नमस्कार नर्मदा समाचार मा हूं छु दिग्विजय। सौप्रथम आज ना मुख्य समाचार। अंकलेश्वर मा दडाल गाम नजीक अमरावती नदी मा दशामानी मूर्ति विसर्जन वेला त्रण युवानो डूब्या, एक नो बचाव, बे ना मौत। जीआईडीसी खाजा चौकड़ी खाते रहता एक ज परिवार ना त्रण युवानो मूर्ति विसर्जन करवा जता वहेली सवारे बनेली घटना। डीपीएमसी फायर फाइटरो अने तरवैयाओनी अढी कलाकनी जहेमत बाद डूबी गयेला बे युवानो ना मृतदेह मळी आव्या। 10 દિવસના આતિથ્ય બાદ દશા માતાજીએ લીધી વિદાય। ભક્તોએ માતાજીને ભાવભીની વિદાય આપી। નદી તેમજ તળાવમાં માતાજીની મૂર્તિઓનું વિસર્જન। અંકલેશ્વરમાં લોકશક્તિ ટ્રેનમાં 2 એસી કોચ વચ્ચેથી મધરાતે 1.5 વર્ષની બાળકી મળી આવી। ભરૂચ શિશુગૃહમાં બાળકીને સાર સંભાળ માટે સોંપાઈ। રેલવે પોલીસ સ્ટેશન સીસીટીવી કોચ એટેન્ડન્ટ ટીટીની પૂછી બાળકીના માતા પિતાની શોધખોળ શરૂ કરી। બાળકીના માતા પિતા દ્વારા તજી દેવાયો કે અપહરણ સહિત અન્ય ઘટના અંગે ચાલી રહેલી તપાસ। અંકલેશ્વર તાલુકાના ઉકિયાદરા ગામમાં એક્સપ્રેસ હાઈવેના અસરગ્રસ્તોની બેઠક મળી। જંત્રી મુજબ ભાવ નહીં મળતા આગામી સમયમાં આંદોલનના ભણકારા। આજે 350થી વધુ ખેડૂતો એકઠા થઈ આગામી રણનીતિ અંગે ચર્ચા વિચારણા કરી। હું ભરૂચનો રિક્ષાવાળો, ભરૂચને બતાવું, ચાલો 306 સેકન્ડમાં સમગ્ર શહેરની સફર ભરૂચના રિક્ષાવાળા સાથે ચાલો જોઈ લો। માત્ર 5 મિનિટમાં સમગ્ર શહેર અને તેની જાકમ જોડ ઝાંખી। સોશિયલ મીડિયા ઉપર વિડીયો બનાવતા ભરૂચના રિક્ષા ચાલક નરેશ સોંદરવાનો વધુ એક વિડીયો થયો વાયરલ। દશામાની પ્રતિમા વિસર્જન ટાણે અંકલેશ્વરના દડાળ ગામે અમરાવતી નદીમાં બ્રિજ નીચે મૂર્તિ વિસર્જન ટાણે એક જ પરિવારના 3 યુવાનો તણાયા હોવાની ગોજારી ઘટના સામે આવી છે, જેમાં એક યુવાનને બચાવી લેવાયો હતો જ્યારે 2 યુવાનો ડૂબી જતા મોતને ભેટ્યા હતા। અંકલેશ્વરના દડાળ ગામ પાસે આવેલ અમરાવતી ખાડીમાં દશા માતાજીની મૂર્તિનું વિસર્જન કરવા રવિવારે વહેલી સવારે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટવાની શરૂ થઈ ગઈ હતી। અંકલેશ્વર જીઆઈડીસીની ખાજા ચોકડી નજીક રહેતા એક પરિવારના 3 યુવાનો પણ વિસર્જન માટે આવ્યા હતા। અંકલેશ્વર જીઆઈડીસીની ખાજા ચોકડી પાસે રહેતો પરપ્રાંતીય પરિવાર આજરોજ સવારે વહેલી સવારે દશા માતાજીની મૂર્તિનું વિસર્જન કરવા માટે દડાળ ગામ પાસે આવેલા અમરાવતી ખાડીમાં ગયો હતો। 17 વર્ષીય સુરત સંજય શર્મા, 18 વર્ષીય રવિદાસ સહિત 3 યુવાનો મૂર્તિનું વિસર્જન કરતા હતા। તે દરમિયાન તેઓ ડૂબવા લાગ્યા હતા, જેઓને જોઈ પરિવારની મહિલાઓએ બુમરાણ મચાવતા સામાજિક કાર્યકર હિતેશ વસાવા ત્યાં દોડી આવ્યા હતા અને તેઓએ એક યુવાનને ડૂબતા બચાવી દીધો હતો, જ્યારે અન્ય 2 યુવાનો લાપતા બન્યા હતા, જે બાદ તેઓએ ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર ફાઈટરો સ્થળ પર દોડી આવ્યા હતા અને શોધખોળ હાથ ધરતા રવિદાસનો મૃતદેહ મળી આવ્યો હતો। જ્યારે સુરત શર્મા લાપતા બન્યો તેની શોધખોળ હાથ ધરી છે। 2.5 કલાકની જહેમત બાદ સુરતનો પણ મૃતદેહ મળી આવતા પરિવારમાં વિસર્જનનો પ્રસંગ ઘેરા શોકમાં ફેરવાઈ ગયો હતો। ઘટનાને પગલે તાલુકા પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો। બંને યુવાનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અંકલેશ્વર રૂરલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે। ડીપીએમસીના મનોજ કોટડિયાએ બંને યુવાનના મૃતદેહ શોધખોળ બાદ મળી આવ્યા હોવાની માહિતી આપી હતી। ભરૂચ અંકલેશ્વરમાં ભક્તોને ઘરે 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ દશા માતાજીએ આજે વિદાય લીધી હતી। પાવન સલીલામાં, નર્મદામાં તેમજ કૃત્રિમ તળાવમાં દશા માતાજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું। ભક્તોના દુખડા હડતા મા દશામાના વ્રતની પૂર્ણાહુતિ થઈ છે ત્યારે ભક્તોએ માતાજીને ભાવભીની વિદાય આપી હતી। ભક્તોએ તેમના નિવાસસ્થાને દશા માતાની મૂર્તિઓનું સ્થાપન કર્યું હતું અને 10 દિવસ સુધી માતાજીની આરાધના કરી હતી, ત્યારે 10 દિવસ બાદ દશા માતાજીને વિદાય આપવામાં આવી હતી। ભરૂચ અંકલેશ્વર ખાતે જળકુંડમાં તેમજ નદીમાં દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું। તંત્ર દ્વારા આ વખતે કૃત્રિમ તળાવ પણ બનાવવામાં આવ્યા હતા, જેમાં મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું। આ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દીધો હતો। આજે દશામાં મૂર્તિ વિસર્જન દિવસ છે। 10 દિવસ ભક્તિ કરીને દશામાં મૂર્તિ આ મૂર્તિનું વિસર્જન કરવા માટે ભક્તો સ્મશાન ઘાટ અંકલેશ્વર તરફનો જે ગોલ્ડન બ્રિજનો છેડો છે ત્યાં આવીએ છીએ અને દર વર્ષે અમે આ ઘાટ પર પ્લાસ્ટિકના કોથળા સાથેનો પૂંજાપો માં નર્મદાજીમાં જતા અટકાવીએ છીએ। આ વર્ષે અમે થોડુંક એક અલગ પ્રકારનું એક પ્રયોગ કરવાનો પ્રયત્ન કર્યો કે આપ આ બેનરમાં જોઈ શકો છો કે પ્લાસ્ટિકના કોથળા સાથેનો પૂંજાપો ભક્તો જાતે જ ટેમ્પામાં મૂકે એ માટે અમે રિક્વેસ્ટ કરી ને દરેક લોકોએ આને સહજતાથી સ્વીકારીને એ એપ્લાય પણ કર્યું ને લોકો જાતે જ સ્વયંભૂ હવે અને આ ટેમ્પામાં જાતે જ મૂકી રહ્યા છે। અંકલેશ્વરમાં લોકશક્તિ એક્સપ્રેસમાંથી 1.5 વર્ષીય બાળકી બિનવર્ષી હાલતમાં મળી આવતા
તેણે ભરૂચ શિશુગૃહને સોંપી રેલવે પોલીસે તપાસ આરંભી છે। અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે લોકશક્તિ ટ્રેનમાંથી 1.5 વર્ષીય બાળકી મળી આવી છે। ટ્રેનના કોચ નંબર B6 પાસેના કોરિડોરમાં આ બાળકી બિનવારસી હાલતમાં હતી। લોકરક્ષક દળના જવાને બાળકીના માતા પિતાની ટ્રેનમાં શોધખોળ કરવા છતાં તેઓ મળી આવ્યા ન હતા। આખરે આ માસૂમ બાળકીને અંકલેશ્વર રેલવે પોલીસના હવાલે કરવામાં આવી છે। 6 ઓગસ્ટના રોજ મુંબઈ તરફ જતી લોકશક્તિ એક્સપ્રેસ ટ્રેનના B6ના કોચના કોરિડોરમાં માત્ર 1.5 વર્ષની બાળકીને સૂતેલી હાલતમાં મૂકી તેના વાલી વારસો ફરાર થઈ ગયા હતા। બનાવ અંગે કોચના અન્ય મુસાફરોએ પોલીસને જાણ કરી હતી। આ બાબત પેટ્રોલિંગ ટીમના ધ્યાને આવતા તેમણે બાળકીના વાલી વારસોની શોધખોળ શરૂ કરી હતી, પણ તેઓ ન મળી આવતા બાળકીને અંકલેશ્વર રેલવે પોલીસને સોંપવામાં આવી હતી। હાલ આ બાળકીને ભરૂચ શિશુ સંરક્ષણ ગૃહમાં સેજલબેન વોરા અને તેમની ટીમની દેખરેખ હેઠળ સોંપવામાં આવી છે। ભરૂચ રેલવે સ્ટેશનો પર લગાવેલા CCTV, મુસાફરોનું લિસ્ટ, કોચ એટેન્ડન્ટ, TTE સહિતનાને પૂછી બાળકીના વાલી વારસો અંગે તપાસ ચલાવી રહ્યા છે। આ અપહરણ કે અન્ય કોઈ ગંભીર ગુનો તો નથી ને તે અંગે ઘનિષ્ઠ શોધખોળ ચાલી રહી છે। અંકલેશ્વર તાલુકામાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવેના અસરગ્રસ્ત ખેડૂતોને જંત્રી મુજબ ભાવ નહીં મળતા આજરોજ ઉંટિયાદરા ગામે બેઠક યોજી આગામી સમયમાં આંદોલન અંગે ચર્ચા વિચારણા કરી હતી। અમદાવાદ મુંબઈને જોડતા એક્સપ્રેસ હાઈવે ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકા અને અંકલેશ્વર તાલુકાના કેટલાક ગામોમાંથી પસાર થાય છે। જે હાઈવે પસાર થાય છે તે હાઈવેમાં જમીન ગુમાવનાર ખેડૂતો છેલ્લા કેટલાક સમયથી સુરત, નવસારી સહિતના જિલ્લાઓની જંત્રીના ભાવો કરતા ભરૂચ જિલ્લાના અસરગ્રસ્તોને ઓછા ભાવો મળતા અનેકવાર જિલ્લા કલેક્ટર અને રાજ્ય સરકારને રજૂઆત કરી છે, પરંતુ કોઈપણ જાતનું નિરાકરણ નહીં આવતા અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા આંદોલનની ચળવળ ચલાવવામાં આવી રહી છે। જેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર તાલુકાના ઉંટિયાદરા ગામમાં એક્સપ્રેસ હાઈવેના અસરગ્રસ્તોની એક બેઠક મળી હતી, જેમાં જંત્રીના ભાવ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને જ્યાં સુધી જંત્રીના ભાવ નહીં ત્યાં સુધી એક્સપ્રેસ હાઈવેની કામગીરી નહીં તેવી પણ ચર્ચા કરી હતી। ખેડૂતોની આ બેઠકને પગલે આગામી સમયમાં આંદોલનના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે વહેલી તકે ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો એક્સપ્રેસ હાઈવેની તમામ કામગીરી અટકાવવાની પણ તેઓએ તૈયારી બતાવી હતી। ખેડૂતો દ્વારા એક જ નિર્ણય લેવામાં આવ્યો કે સરકારશ્રીને અમે ફ્રીથી જણાવીએ છીએ કે જ્યાં સુધી આપ અમારી જંત્રી સુધારો કરી અને જંત્રી રિવાઇઝ કરીને અમને યોગ્ય વળતર ના ચૂકવશો ત્યાં સુધી અમે કોઈ પણ કાર્ય આગળ વધવા દઈશું નહીં। આઝાદીના અમૃત મહોત્સવનું જ્યાં કાર્યક્રમો ચાલતા અને લોકો જ્યારે ઉત્સાહથી આ પર્વને મનાવી રહ્યા હોય આઝાદીનું, તો અમે પણ એમાં ભાગીદાર થવા માગીએ છીએ, પરંતુ જે અમને વળતર મળવું જોઈએ નથી મળી રહ્યું, એટલે અમને જે ઉત્સાહ હોવો જોઈએ આઝાદીનો એ નથી મળી રહ્યો, જેથી અમને અમારી ખાસ વિનંતી છે સરકારશ્રીને કે અમારી વાત ધ્યાનમાં રહી, કલેક્ટરશ્રી અમારું સારી રીતે આર્બિટ્રેશન કરે, જલ્દી નિકાલ લાવે, એ બદલ અમે આમ સરકારશ્રીને વારંવાર રજૂઆત કરી છે અને યોગ્ય ન્યાય મળે એ અમારો મુખ્ય ધ્યેય છે। દાખલા તરીકે સુરત જિલ્લાની અંદર જે ગામોની અંદર 30 રૂપિયા જંત્રી હતી તેના પણ એમણે 900 રૂપિયાથી માંડીને 1166 રૂપિયા સુધીની ચૂકવણી કરી છે, તો ભરૂચ જિલ્લામાં કેમ નહીં? અમારા દીવા ગામને જે 852 રૂપિયા જંત્રી છે એને પણ એ લોકો NHI હાઈકોર્ટમાં લઈ ગયા છે, એની સામે અમારો ખાસ વાંધો છે અને અમારા ખેડૂતોની એક જ માંગ છે કે અમને 852 રૂપિયા નહીં પણ 1000 રૂપિયા જંત્રી પ્રમાણે અમને ચૂકવણું કરો તો જ અમને ખેડૂતોને સંતોષ થશે। ભરૂચના રિક્ષા ચાલક નરેશ સૌંદરવા દ્વારા બનાવતા વિડીયો શહેર, જિલ્લા, રાજ્ય સાથે દેશભરમાં સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યા છે। અગાઉનો તેમનો ગોલ્ડન બ્રિજનો વિડીયો હોય કે ભરૂચના ખાડામાં ગયેલા રસ્તા ઉપર ભરાયેલા પાણીમાં ડાન્સ, જો કે એકાદ વિડીયોમાં તેમને લોકો તરફથી અણગમા અને નારાજગી પણ મળી હતી, જો કે હવે તેઓ નવો વિડીયો લઈને આવી ગયા છે અને તેમણે બનાવેલો આ વિડીયો ફરીથી સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે। કલાકાર નરેશ સૌંદરવાનો નવો વિડીયો છે હું ભરૂચનો રિક્ષાવાળો, ભરૂચને બતાવું ચાલો, હું 72 નંબરની ગાડીવાળો, એવી રીતે રિક્ષા હંકારું કે હેરત પામે ઉપરવાળો। કિશોર કુમારે ગાયેલા હું અમદાવાદના રિક્ષાવાળા ગીતને ભરૂચના ગાયકે ગાય 5 મિનિટ અને 6 સેકન્ડના આ વિડીયોમાં સમગ્ર ભરૂચ શહેર આવરી લીધું છે। શહેરના નર્મદા મૈયા બ્રિજ, ગોલ્ડન બ્રિજ, નીલકંઠેશ્વર, સિદ્ધિવિનાયક, ગુરુદ્વારા, 11 સ્વામિનારાયણ મંદિર, જોવાલાયક પ્રાચીન ઐતિહાસિક સ્થળો અને દરેક વિસ્તાર 306 સેકન્ડમાં આવરી લઈ તેમણે સંપૂર્ણ ભરૂચની સફર કરાવી છે। શહેરનો રિક્ષા વાળો, 72 નંબરની ગાડી વાળો, ભરૂચને બતાવું ચાલો,
નંબર ની ગાડી વાળો ભરૂચને ભરૂચને બતાવો ચાલો કેવી રીક્ષા હાકું કેવી રીક્ષા હાકું હૈ પામે ઉપર વાળો ભરૂચને બતાવો ચાલો શહેર નો રિક્ષા વાળો પોતેર નંબર ની ગાડી વાળો ભરૂચને ભરૂચને બતાવો ચાલો પ્રભુ ઋષિએ ભરૂચ બતાવ્યું પાંગ્યું પાંગ્યું કહેવા સતત 24 વર્ષનો સંઘર્ષ ભરૂચ જિલ્લાની પ્રજા સાથે 24 વર્ષનો સંબંધ સમન્વય માત્ર અમારી નહીં પરંતુ આપની પોતાની ચેનલ ચેનલ નર્મદા 20 ઓગસ્ટ 2022 ના રોજ 24 વર્ષ પૂર્ણ કરી પ્રવેશશે રજત જયંતિ વર્ષમાં 25મા વર્ષમાં ભરૂચ જિલ્લાની જનતા માટે ચેનલ નર્મદા આવશે નવા રૂપરંગમાં ભરૂચ જિલ્લાની જનતા માટે શરૂ કરાશે જિલ્લાને કેન્દ્રમાં રાખી ડિજિટલ પ્લેટફોર્મ અમારું નવું વેબ પોર્ટલ નર્મદા ન્યૂઝ ઉપરાંત સમગ્ર વર્ષ દરમિયાન રજત જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે યોજાશે વિવિધ કાર્યક્રમોની હારમાળા 25મા વર્ષે ચેનલ નર્મદા આપ સૌના સહકારથી બનશે વધુ સચોટ વધુ મજબૂત અને હંમેશા રહેશે આપની પોતાની આપ પણ આપના વેલ્યુએબલ સજેશન સાથે જોડાઓ ચેનલ નર્મદા સાથે માત્ર સમાચારો નહીં સેવા અને સમર્પણની પણ ભાવના આપની પોતાની ચેનલ ચેનલ નર્મદા ભરૂચ શહેર તથા જિલ્લામાં 13-15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા ઉત્સવની ઉજવણી અંતર્ગત નગરપાલિકા દ્વારા 12 સેન્ટરો પરથી તિરંગાનું વિતરણ શરૂ કરાયું છે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત દેશભરમાં તારીખ 13-15 સુધી હર ઘર તિરંગા ઉત્સવની ઉજવણી કરવામાં આવશે ભરૂચ શહેરમાં પણ તમામ ઘર દુકાન ઉદ્યોગો વેપારી ગૃહો સરકારી અને ખાનગી કચેરીઓમાં તિરંગો લહેરાવવા માટે અપીલ કરવામાં આવી છે આ ઉત્સવના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા શહેરી વિસ્તારોમાં 12 સેન્ટરો પરથી તિરંગાનું વિતરણ કરાશે સરકારે નિયત કરેલી રકમ ભરી તિરંગાની ખરીદી કરી શકાશે આ સેન્ટરો પરથી સવારના 9 થી સાંજના 5 વાગ્યા સુધી તિરંગાનું વિતરણ કરવામાં આવશે તિરંગો ખરીદવા માંગતા નાગરિકો ભરૂચ નગરપાલિકા કચેરી ઉપરાંત તમામ 11 વોર્ડમાં આવેલી વોર્ડ ઓફિસ ખાતે જઈ તિરંગો મેળવી શકશે ભરૂચ નગરપાલિકામાં 65,000 કરતાં વધારે મિલકતદારો નોંધાયેલ છે શહેરના દરેક સ્થળે તિરંગો ફરકાવવામાં આવે તે માટે બેઠકોનો દોર ચાલી રહ્યો છે આ માટે પાલિકામાં કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવ્યો છે જેસીઆઈ અંકલેશ્વર દ્વારા સબજલ ખાતે કેદીઓને રાખડી બાંધી રક્ષાબંધનની આગોતરી ઉજવણી કરવામાં આવી અંકલેશ્વર મુલ્લાવાડ વિસ્તારમાં આવેલ સબજલ ખાતે જેસીઆઈ અંકલેશ્વર દ્વારા રક્ષાબંધન પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી જેમાં બહેનોએ કેદી ભાઈઓના કલાઈ ઉપર રાખડી બાંધી તેઓના લાંબા આયુષ્યની કામના કરી હતી આ રક્ષાબંધનના કાર્યક્રમમાં મામલતદાર કિરણસિંહ રાજપૂત ટીડીઓ અલ્પેશ પટેલ જેસીઆઈ અંકલેશ્વરના પ્રમુખ કિંજલ શાહ સભ્યો તેમજ જેલર કૃપાસિંહ સોલંકી સહિત કેદી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા ખરેખર કેદીઓ સાથે આ પર્વ ઉજવતા ઉજવતા અમે પણ દિલથી એટલી જ આશા રાખીએ છીએ કે બધા પોતપોતાનું નોર્મલ જીવન જીવે અને જીવનમાં આગળ વધતા રહે આજે અંકલેશ્વરની બહેનો જેસી અંકલેશ્વર પરિવાર સાથે એક જ અમે પ્રાર્થના કરીએ છીએ કે સર્વ સમાજમાં સર્વનું કલ્યાણ થાય અને સર્વ પોતાનું જીવન સુખીમય પસાર કરે આજ રોજ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે જેસીઆઈ અંકલેશ્વર પરિવાર અંકલેશ્વર સબ જેલમાં આવ્યા છે અહીંયા અમને ખૂબ જ સારો સહયોગ અને સપોર્ટ મળ્યો છે કે જેથી અમે દરેક કેદીને અહીંયા અમારી જેસીઆઈ અંકલેશ્વરની બહેનોએ એમને રાખડી બાંધીને તેમનામાં એક કંઈક નવું ચેન્જ આવી શકે તે આ સમાજમાં વરી પાછા ફરીને આવી શકે એના માટેનો આ એક પહેલ કરેલી છે આજરોજ જેસીઆઈ અંકલેશ્વર સંસ્થા તરફથી અંકલેશ્વર ખાતે સબજેલમાં એ લોકો બહેનો આવી અને કેદીઓને રક્ષાબંધન પવિત્ર તહેવાર નિમિત્તે તેઓને રાખડી બાંધવામાં આવેલ છે
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે મીરાનગરની મોબાઈલ પાર્ટસ એન્ડ એસેસરીઝની દુકાનમાં ગેરકાયદેસર રીતે ગેસના સિલિન્ડરમાં રીફિલિંગ કરતા એક ઈસમને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરના મીરાનગરમાં આવેલ મોબાઈલ પાર્ટસ એન્ડ એસેસરીઝની દુકાનમાં ગેરકાયદેસર રીતે એક ઈસમ મોટા સિલિન્ડરમાંથી નાના બોટલોમાં ગેસ રિફિલિંગ કરે છે જેવી બાતમીના આધારે જીઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડર ફિલિંગ કરતો એક ઈસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી 5 ગેસના સિલિન્ડર અને રિફિલિંગ પાઇપ વજન કાંટો મળી કુલ 9,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ચાણક્યનગરમાં રહેતો અજય મોતી ભરવાડને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. હાંસોટમાં 20 મિનિટમાં 1 હેક્ટરમાં ડ્રોનથી નેનો યુરિયા સ્પ્રેનો ઉપયોગ કરવામાં આવ્યો. ડ્રોન હવે માત્ર શૂટિંગ કે વિડીયોગ્રાફી માટે જ સીમિત રહ્યું નથી. સામાન, આવશ્યક ચીજવસ્તુઓ, ડિલિવરી અને સંરક્ષણ ક્ષેત્રે પણ તેનો ઉપયોગ અને વ્યાપ વિસ્તરતો જાય છે. આ ટેકનોલોજી જેટલી ફાયદાકારક રહેલી છે તેટલા જ તેનો દુરુપયોગ અને ગેરલાભ પણ જોવા મળે છે અને એક સિક્કાની બે બાજુની જેમ રહેલા છે. દેશના ઉડ્ડયન મંત્રાલય અને સંરક્ષણ વિભાગે સુરક્ષા અને પ્રતિબંધિત વિસ્તારો સિવાય ડ્રોનના ઉપયોગને રજિસ્ટ્રેશન સાથે બહાલી પણ આપી છે. આજે ડ્રોન પ્રસંગો, સરકારી, ખાનગી જાહેર કાર્યક્રમો, લગ્ન પ્રસંગ અને શુભ અવસરો પૂરતું જ સીમિત રહ્યું નથી. હવે તે પોસ્ટ વિભાગ, સંરક્ષણ, આપાતકાલીન સ્થિતિ, ચીજવસ્તુઓની હેરફેર, સામાન અને ફૂડ ડિલિવરીમાં પણ વપરાશમાં લેવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં ડ્રોનનો ઉપયોગ ખેતી ક્ષેત્રે પણ વિસ્તરી રહ્યો છે. બીજ, ખાદ્ય, યુરિયા, દવા, જંતુનાશક સહિતના છંટકાવ માટે ડ્રોન ખેતીમાં પૂરક ઉપયોગી બની રહ્યું છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાં ડ્રોન દ્વારા તેનો યુરિયા સ્પ્રેનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ડ્રોન વડે નેનો યુરિયા સ્પ્રે 20 મિનિટમાં 1 હેક્ટર જમીનમાં સેવા આપી શકે છે તેમ ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ ચૌધરીએ માહિતી આપી છે. આ સાથે જ કૃષિને પણ ડ્રોન ટેકનોલોજીનો લાભ હવે મળી રહ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું. ડ્રોન ખેતરમાં જંતુનાશક દવાઓ અને નિંદામણ નાસલ સ્પ્રેના છંટકાવ માટે વાપરી શકાય છે. ભરૂચની રિજન્ટા હોટલમાં ધોરણ 12 સાયન્સ પછી ઓછા ટકા છતાં મેડિકલ ક્ષેત્રે રહેલી અઢળક તકો વિશે સેમિનાર યોજવામાં આવ્યો. વડોદરા આઈટીએમ યુનિવર્સિટી સ્કૂલ ઓફ મેડિકલ અને પેરામેડિકલ દ્વારા 12 સાયન્સ પછી મેડિકલના વ્યવસાયમાં રહેલી વિપુલ તક ઉપર રવિવારે સેમિનાર યોજાયો હતો. હોટલ રિજન્ટામાં આયોજિત આ સેમિનારમાં 12 સાયન્સમાં ઓછા ટકા આવવા છતાં વિદ્યાર્થીઓ મેડિકલ અને પેરામેડિકલ ક્ષેત્રે અઢળક તકોને પસંદ કરી શકે છે. આ સેમિનારમાં મોટી સંખ્યામાં વાલીઓ વિદ્યાર્થીઓને જોડાઈ નિષ્ણાતો તરફથી માર્ગદર્શન મેળવ્યું હતું. આજે ભરૂચ શહેરમાં ધોરણ 12 સાયન્સ પછી જે ડિફરન્ટ વિવિધ પેરામેડિકલ કોર્સીસમાં શું હોય છે એડમિશન માટે, તો અહીંયા અમે વિસ્તૃત માહિતી માટે આવ્યા છીએ, જેમાં ધોરણ 12ના છોકરાઓને 12મા સાયન્સ પછી જે પેરામેડિકલ સાયન્સના અલગ અલગ કોર્સીસ છે એના વિશે માહિતી આપવા આવ્યા છીએ. ભરૂચના શ્રીમાળી જૈન સંઘમાં પર્વાધિરાજ પર્યુષણ પર્વના સ્વાગતના વધામણા રૂપે ગહુડી આલેખન રચના માંગલિક સાથિયાની રચના જૈન ભાવિકો દ્વારા કરવામાં આવી હતી. જૈનોના પર્વાધિરાજ પર્યુષણ પર્વને વધાવવા ભરૂચનો જૈન સમાજ સજ્જ બની રહ્યો છે. શહેરના શ્રીમાળી જૈન સંઘમાં કેસરસુરી સાધ્વીજી નંદી શેનાશ્રીની સાનિધ્યમાં રિદ્ધિ સેહનાની નિશ્રામાં ગહુલી ખાજનો આનંદ મજાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. પર્વાધિરાજ પર્યુષણના વધામણાના જૈન શ્રાવકોએ સુંદર મજાની વિવિધ ગહુલી આલેખન રચના કરી હતી, જેને જૈન શ્રાવકોએ મન ભરીને માણી હતી. આજે ગહુલી સ્પર્ધા એટલા માટે રાખી છે કે પર્વાધિરાજ પર્યુષણ આવે તો એના પહેલાં રંગોળી, ઈતરમાં બધે રંગોળી હોય, આપણે જૈન શાસનમાં ગૌલી સાત્યા વગેરે કરવાનું મંગલરૂપ કાર્ય છે, તો એ પ્રેક્ટિસ રૂપે આજે ગૌલી સ્પર્ધા રાખી છે, એમાં પણ ભાવિક ભક્તોએ ખૂબ સરસ લાભ લીધો છે. ભરૂચ અંકલેશ્વર ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ દ્વારા સુવિધા ઉપલબ્ધ કરાવતો કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જલધારા ચોકડી પાસે આવેલ સીએમએ સેન્ટર ખાતે ભરૂચ અંકલેશ્વરના ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ દ્વારા આજરોજ વિદ્યાર્થીઓ માટે સુવિધા ઉપલબ્ધ કરાવતો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થઈ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો અને પ્રથમ બેચના વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો. આ કાર્યક્રમમાં ભરૂચ અંકલેશ્વર ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટના પ્રાધ્યાપકો અને સંચાલકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ અંકલેશ્વર ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ કા આજ સ્ટુડન્ટ કો ફેસિલિટેટ કરને કા પ્રોગ્રામ કા આયોજન કિયા ગયા ઓર નહી બેચ કા પ્રારંભ કિયા હૈ. એજ પર ઓર મોદીજી મોટો કે સબકો શિક્ષા મિલની ચાહીએ રિચ ટુ ઇન રિચ કન્સેપ્ટ કે બેસ પે ભરૂચ અંકલેશ્વર ચેપ્ટર યહાં પર મેમ્બર કે લીએ ઓર સ્ટુડન્ટ કે લીએ એજ્યુકેશન કી સબસે અચ્છી ફેસિલિટી પ્રોવાઈડ કી હૈ ઓર હમારે ઇસ ચેપ્ટર કા બહોત અચ્છા રિઝલ્ટ રહા હૈ. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે કવિયત્રી સંમેલન યોજાયું હતું.
गाना म्यूजिक लवर्स ग्रुप अंकलेश्वर और विश्व भारती संस्थान अमदावाद संयुक्त उपक्रमें अंकलेश्वर जीआईडीसी में आवेल डायमंड चिल्ड्रन थिएटर खाते आजादी का अमृत महोत्सव की उजवणी भागरूपे कवियत्री संमेलन योजना जेमा दीप प्रागट्य थकी संमेलन प्रारंभ कर आ संमेलन में कवियत्रीए विविध विषयों पर वक्तव्य रजू कर आ कार्यक्रम में विश्व भारती संस्थान सेक्रेटरी कौशल उपाध्याय विनोद जागाणी उषा उपाध्याय कवियत्रीए तेमज आमंत्रितों उपस्थित रहा था। वर्ष में बेज दिवस आवे छे एमा भारे उभरो भाई आपनो देश प्रेम छे जबरो त्राण रंगों थी रंगी दईए प्रोफाइल नो फोटो त्राण रंगों थी रंगी दईए प्रोफाइल नो फोटो ने जय हो जय हिंद करवामां क्या जड़े आपनो जोटो विकल एक नामी बजारो भरू छू ने सुखी छू हूँ एवो नजारो करू छू हूँ छू छू ने छू एक धारो करीने न होवानो पाक्को इशारो करू हमने बहु बधु चाली शको नहीं अंतर हो वेतनु छता कापी शको नहीं बहुत सही है। अंकलेश्वर त्रण रस्ता सर्कल नजीक राधे प्लास्टिक की दुकान में आवे बे टेनिया पैकी एक 34,000 नो पर्स चोरी करी रफू चक्कर थई गयो हतो। अंकलेश्वर शहर में रहता मयूरभाई अंकलेश्वर त्रण रस्ता सर्कल नजीक राधे प्लास्टिक की दुकान चलावी वेपार करे छे। जो गतरोज पोतानी दुकान में हता ते समय बे बाळको तेओ पासे आव्या हता जेमांथी एक बाळक दूर उभो रह्यो हतो ज्यारे अन्य एक वेपारी पाछड़ पाछड़ दुकान में प्रवेश करी वेपारी की नजर चूकवी 34,000 रोकड़ा भरेल पर्स लई फरार थई गयो हतो। चोरी की घटना अंगे वेपारीए शहर पोलीस मथके जाण करी छे। पोलीसे चोरी अंगे गुनो नोंधवानी तजवीज हाथ धरी छे। हवे मारी दुकान काल सवारे 10:30 वागे एक बे छोकरा आव्या એક છોકરો નીચે મારી જોડે આવ્યો દુકાન ઉપર આવ્યો અને એક દૂર ઉભો રહે પગથિયા ઉપર મારી દુકાન બેઝમેન્ટમાં આવેલી છે અને એ દૂર ઉભો રહેને મારા ફાઇટ લેવા તો હું અંદર લેવા ગયો મારી પાસેને પાછળ અંદર છોકરો આવીને અંદર પર્સ રાખેલો તે પર્સ ઉઠાવીને ભાગી ગયા પર્સમાં 34,000 રૂપિયા હતા। આ પોલીસમાં જાણ કરવા આવેલી છે પણ કાલે તપાસમાં પેલી પોલીસમાં લૂંટ તો બનાવ બન્યો હતો એટલે તપાસમાં હતા એટલે આજે તપાસમાં આવવાના છે એવું કીધેલું છે તમે તપાસમાં આવીશું। વાલિયા તાલુકાના કણેરાવ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ફેર ગણતરી અંગેની પિટિશન વાલિયા કોર્ટે માન્ય રાખતા 5 સપ્ટેમ્બરે પુનઃ પ્રક્રિયા હાથ ધરાશે। વાલિયા તાલુકાની કનેરાવ ગ્રામ પંચાયતની મતગણતરી ગત ડિસેમ્બર 2021માં હાથ ધરાઈ હતી જેમાં કુલ મત 568 હતા જે પૈકી હરીફ ઉમેદવારને 280 મત અરજદાર બિપિન વસાવાને 274 મત મળ્યા હતા જ્યારે 11 મત અનામત ઠર્યા હતા અને 3 નોટો હતા। આ અંગે ઉમેદવાર બિપિન વસાએ મતગણતરીમાં ગેરરીતિના આક્ષેપ સાથે ફેર મતગણતરીની માંગણી કરી હતી જો કે જે તે સમયે તેમની રજૂઆતોનો છેદ ઉડાવી દેવાતા અરજદારે વાલિયા કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી। વાલિયા પ્રિન્સિપાલ જજ હિતેશકુમાર ઠક્કરે અરજદારની ઉમેદવારીને પિટિશન માન્ય રાખી આગામી 5 સપ્ટેમ્બરે ફેર મતગણતરીનો હુકમ કરતા કાનેરાવ ગ્રામ પંચાયતમાં રાજકીય હલચલ મચી ગઈ છે। સમાચારો પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચારો પર ફરી એક નજર। અંકલેશ્વરમાં દડાલ ગામ નજીક અમરાવતી નદીમાં દશામાની મૂર્તિ વિસર્જન વેળા 3 યુવાનો ડૂબ્યા, એકનો બચાવ, 2ના મોત। જીઆઈડીસી ખાજા ચોકડી ખાતે રહેતા એક જ પરિવારના 3 યુવાનો મૂર્તિ વિસર્જન કરવા જતા વહેલી સવારે બનેલી ઘટના। ડીપીએમસી ફાયર ફાઈટરો અને તરવૈયાઓની 2.5 કલાકની જહેમત બાદ ડૂબી ગયેલા 2 યુવાનોના મૃતદેહ મળી આવ્યા। 10 દિવસના આતિથ્ય બાદ દશા માતાજીએ લીધી વિદાય। ભક્તોએ માતાજીને ભાવભીની વિદાય આપી નદી તેમજ તળાવમાં માતાજીની મૂર્તિઓનું વિસર્જન। અંકલેશ્વરમાં લોકશક્તિ ટ્રેનમાં 2 એસી કોચ વચ્ચેથી મધરાતે 1.5 વર્ષની બાળકી મળી આવી। ભરૂચ શિશુગૃહમાં બાળકીને સાર સંભાળ માટે સોંપાઈ। રેલવે પોલીસે સ્ટેશન સીસીટીવી કોચ એટેન્ડન્ટ ટીટીઈની પૂછી બાળકીના માતા પિતાની શોધખોળ શરૂ કરી। બાળકીના માતા પિતા દ્વારા તજી દેવાયો કે અપહરણ સહિત અન્ય ઘટના અંગે ચાલી રહેલી તપાસ। અંકલેશ્વર તાલુકાના ઉકિયાદરા ગામમાં એક્સપ્રેસ હાઈવેના અસરગ્રસ્તોની બેઠક મળી। જંત્રી મુજબ ભાવ નહીં મળતા આગામી સમયમાં આંદોલનના ભણકારા। આજે 350થી વધુ ખેડૂતો એકઠા થઈ આગામી રણનીતિ અંગે ચર્ચા વિચારણા કરી। હું ભરૂચનો રિક્ષાવાળો, ભરૂચને બતાવું, ચાલો 306 સેકન્ડમાં સમગ્ર શહેરની સફર ભરૂચના રિક્ષાવાળા સાથે ચાલો જોઈ લો। માત્ર 5 મિનિટમાં સમગ્ર શહેર અને તેની ઝાકમ જોડ નાખી સોશિયલ મીડિયા ઉપર વિડીયો બનાવતા ભરૂચના રિક્ષા ચાલક નરેશ સોંદરવાનો વધુ એક વિડીયો થયો વાયરલ। તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર। નવા સમાચારો સાથે ફરી મળીશું। નમસ્કાર।